મિત્રો નજીકના સમયની અંદર G-SHALA એપ્લિકેશનની અંદર રાજ્યના તમામ વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન કરવા માટે પરિપત્ર કરીને શિક્ષકોને સૂચના આપવામાં આવશે। સાથે જ તમામ બાળકો ચોક્કસથી રજીસ્ટ્રેશન કરે એ માટે શાળાએ શિક્ષકોને રજીસ્ટ્રેશન માટેની જવાબદારી સોંપવામાં આવશે। તો મિત્રો આજના વિડીયોમાં આપણે G-SHALA એપ્લિકેશનની બેઝિક માહિતી શું છે તે સમજીશું। સાથે G-SHALA એપ્લિકેશનની અંદર વિદ્યાર્થીઓએ કેવી રીતે રજીસ્ટ્રેશન કરવાનું છે તેનો એક પ્રેક્ટિકલ વિડીયો આપણે આજના વિડીયોમાં જોવાના છીએ એક બાળકના એક્ઝામ્પલ સાથે, જેથી કરીને રજીસ્ટ્રેશન માટેના વિદ્યાર્થીઓના, વાલીઓના અને શિક્ષકોના જે પણ પ્રશ્નો હોય તે આ જ વિડીયોમાં નિવારી શકાય। તો મિત્રો વિડીયો આપે પૂર્ણ જોવાનું રહેશે। જો આ પૂરો વિડીયો જોશો તો તમારા તમામ પ્રશ્નોનું અહીંયા સમાધાન તમને મળી જશે। સાથે જ મિત્રો આપને જણાવી દઉં કે મેં ગુજરાતી ચેનલ ઉપર આપ જો નવા હોય અને પહેલી વાર જ જો આ વિડીયો જોતા હોય તો ચોક્કસથી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો। મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું બેનિફિટ એ છે કે જ્યારે પણ શિક્ષણની અંદર શિક્ષક અથવા વિદ્યાર્થીઓને ઉપયોગી કોઈપણ પ્રકારનો નવો કાર્યક્રમ આવે છે તો હું તેને સમજૂતી માટેનો એક વિડીયો બનાવું જ છું। જો ચેનલને આપણે સબસ્ક્રાઇબ કરી હશે તો એ વિડીયો સીધા જ આપણા યુટ્યુબ નોટિફિકેશન બોક્સની અંદર આવી જશે અને તમે સમયસર તેને જોઈ અને એ કામ કરી શકશો। તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી ખૂબ જરૂરી છે। સાથે જ મેં ગુજરાતી ચેનલના વોટ્સઅપ ગ્રુપ પણ ચાલે છે, તો ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકેલી છે મિત્રો, ત્યાં જઈને તમે મેં ગુજરાતી ચેનલના વોટ્સઅપ ગ્રુપ સાથે પણ જોડાઈ શકો છો। ત્યાં તમને જે પણ નવા પરિપત્રો આવે છે, સાથે જે પણ નવા કાર્યક્રમો શિક્ષણમાં આવે છે તેની સંપૂર્ણ વિગત ત્યાંથી PDF ફાઇલો મળી જશે। હવે મિત્રો સમજીએ કે G-SHALA એપ્લિકેશન શું છે। કોવિડ-19 મહામારીના કારણે જે પરિસ્થિતિનું નિર્માણ થયું તેના કારણે મિત્રો શિક્ષણ કાર્ય એ ઓનલાઈન કરવાની જરૂરિયાત પેદા થઈ અને ઓનલાઈન શિક્ષણ કાર્યની અંદર મિત્રો થોડી ગેપ રહી ગઈ કે જેની અંદર આપણે ઓનલાઈન ઘણા બધા કાર્યક્રમો કર્યા, પરંતુ બાળકોનું જે મોનિટરિંગ કરવાનું હોય કે ઓનલાઈન બાળકોએ શિક્ષણ કેટલા પ્રમાણમાં મેળવ્યું અને તેમની કેટલી પ્રગતિ થઈ છે આ પ્રકારનું મોનિટરિંગ કરી શકાતું નહોતું। તો મિત્રો એના માટે થઈને આ હેતુથી કમાન્ડ એન્ડ કંટ્રોલ 2.0 દ્વારા આ એપ્લિકેશનને લોન્ચ કરવામાં આવી છે। હવે મિત્રો તેનો ઉપયોગ સમજીએ તો મિત્રો ગુજરાત રાજ્યની અંદર ધોરણ 1 થી 12 ની અંદર જે પણ અભ્યાસક્રમ આવે છે તેના વિષય વાઇઝ અને એકમ વાઇઝ આ એપ્લિકેશનની અંદર એનિમેટેડ 3D વિડીયો બનાવવામાં આવ્યા છે અને એકમ પ્રમાણે સિક્વન્સમાં મૂકવામાં આવ્યા છે। ફોર એક્ઝામ્પલ તમે કોઈપણ એક ધોરણ 8 પકડી લો અને એની અંદર ગુજરાતી વિષય પર ક્લિક કરશો તો ગુજરાતી વિષયના તમામ એકમ આવી જશે અને જે એકમ આપણે અભ્યાસ કરવો છે તે એકમ ઉપર ક્લિક કરશો એટલે તે એકમની જે પણ પાઠ હશે તેનો એનિમેટેડ વિડીયો આવી જશે અને નીચે તેનું સ્વાધ્યાય કાર્ય પણ આવી જશે। તો મિત્રો આવા એનિમેટેડ વિડીયોના કારણે વિદ્યાર્થીઓને ભણવામાં પણ રસ પડે, સાથે એ મૂલ્યાંકન પણ આપી શકે અને આ એપ્લિકેશનના માધ્યમથી આપણે કેટલો અભ્યાસ વિદ્યાર્થીએ કર્યો છે, એને કેટલા મૂલ્યાંકન આપ્યા છે તેનું મોનિટરિંગ પણ કરી શકીશું। હવે મિત્રો વાત મોનિટરિંગની આવી તો મોનિટરિંગ આપણે કેવી રીતે કરીશું અને શિક્ષકને કેવી રીતે આ એપ્લિકેશન ઉપયોગી બનશે તેની વાત કરીએ તો મિત્રો અત્યાર સુધી વિદ્યાર્થીઓ જુદા માધ્યમથી ઓનલાઈન શિક્ષણ તો મેળવી જ રહ્યા હતા, પરંતુ રિયલ ટાઈમ મોનિટરિંગ જે થવું જોઈએ કે આજે વિદ્યાર્થીએ કેટલો અભ્યાસ કર્યો અને કેટલો સ્વાધ્યાય પૂર્ણ કર્યા તેની સંપૂર્ણ વિગતનું જે મોનિટરિંગ થવું જોઈએ તે યોગ્ય રીતે ન થવાના કારણે વિદ્યાર્થીઓના અભ્યાસ ઉપર માઠી અસર પડતી હતી। હવે મિત્રો આ જે એપ છે આધાર ડાયસ સાથે લિંક કરેલી છે, જેના કારણે જ્યારે વિદ્યાર્થીએ રજીસ્ટ્રેશન કરવાનું થશે ત્યારે તેમાં UID નંબર જે હોય છે વિદ્યાર્થીનો એ નાખીને જ રજીસ્ટ્રેશન કરવાનું થશે। હવે મિત્રો આ સંજોગોમાં જ્યારે વિદ્યાર્થી રજીસ્ટ્રેશન કરીને પોતાનો અભ્યાસક્રમ કરશે ત્યારે શિક્ષકે UIDના આધારે તે પોતાના વિદ્યાર્થીને ટ્રેક કરી શકશે અને પોતાના વિદ્યાર્થીઓ કયા એકમો પૂર્ણ કર્યા છે, કયા સ્વાધ્યાય કાર્યો પૂર્ણ કરેલા છે તે સબ્જેક્ટ વાઇઝ શિક્ષક તેનું મોનિટરિંગ કરી શકશે। મિત્રો એક વિશેષ વાત કહી દઉં કે અત્યાર સુધી એપ્લિકેશનની અંદર એક જ બાળકનું એક જ નંબરથી એક જ મોબાઈલમાં રજીસ્ટ્રેશન થાય છે, પરંતુ પ્રયત્ન એ ચાલી રહ્યો છે કે એક જ એપ્લિકેશનની અંદર એક વાલીના 1 અથવા 2 અથવા 3 વિદ્યાર્થીઓ હોય તો તમામ વિદ્યાર્થીઓ એ જ મોબાઈલની અંદર રજીસ્ટ્રેશન કરી શકે તેવા પ્રયત્નો ચાલુ છે। ટૂંક જ સમયમાં આ ફીચર પણ અંદર એડ થઈ જશે। હવે મિત્રો શિક્ષકના રજીસ્ટ્રેશનની વાત કરીએ તો મિત્રો શિક્ષક પણ પોતાના ટીચર કોડ દ્વારા આ એપ્લિકેશનની રજીસ્ટ્રેશન કરી શકશે। વિદ્યાર્થી અને શિક્ષકનું રજીસ્ટ્રેશન પ્રોસેસ સેમ છે મિત્રો, પણ વિદ્યાર્થીએ ઉપયોગ કરવાનો રહેશે UID નંબર અને શિક્ષકે ઉપયોગ કરવાનો રહેશે ટીચર પોર્ટલનો પોતાનો 8 અંકનો કોડ અને મિત્રો તેના દ્વારા તેનો ડાયસ કોડ અને વિદ્યાર્થીનો ડાયસ કોડ સેમ રહેશે એક જ શાળાનો। તો મિત્રો જ્યારે શિક્ષકો પણ રજીસ્ટ્રેશન કરી લેશે અને વિદ્યાર્થીઓ પણ રજીસ્ટ્રેશન કરી લેશે ત્યારે શિક્ષકનો જે ટીચર કોડ છે
તે જે શાળાના ડાયસ કોડ સાથે લિંક છે એ જ શાળાના ડાયસ કોડ સાથે જે યુઆઈડી નંબરો લિંક છે તે બંને એકબીજાને ટ્રેક કરી શકશે. એટલે કે શિક્ષક ટીચર કોડના આધારે શાળાના ડાયસ કોડના મદદથી પોતાના વિદ્યાર્થીઓ પોતાના વર્ગના વિદ્યાર્થીઓને ટેગ કરી શકશે અને તેમની પ્રગતિ અને મૂલ્યાંકન જોઈ શકશે. તો મિત્રો આ હતી બેઝિક માહિતી કે આ એપ્લિકેશન કેવી રીતે કામ કરવાની છે અને આ એપ્લિકેશનનો વિદ્યાર્થીઓનો ઉપયોગ શું રહેશે અને શિક્ષકોનો ઉપયોગ શું રહેશે. હવે મિત્રો આ એપ્લિકેશનની અંદર રજિસ્ટ્રેશન કેવી રીતે કરવાનું છે તેનો સંપૂર્ણ પ્રેક્ટિકલ સાથે સ્ક્રીન ઉપર વિડીયો જોઈએ. તો હવે આપણે સ્ક્રીન ઉપર જઈશું. એ પહેલાં મિત્રો જો આપ શિક્ષક તરીકે આ વિડીયો જોઈ રહ્યા છો તો ચોક્કસથી આપના શાળાના વિદ્યાર્થીઓ અને વાલીઓ સુધી આ વિડીયો ફોરવર્ડ કરજો, જેથી કરીને આપને જે રજિસ્ટ્રેશનની તકલીફ છે તે ઘટી જશે અને વિદ્યાર્થીઓ વિડીયો જોઈને જ પોતાનું રજિસ્ટ્રેશન જાતે કરી શકશે. અને વિદ્યાર્થી મિત્રો આપ જો આ વિડીયો જોઈ રહ્યા હોય તો ચોક્કસથી આપણા મિત્રો સાથે શેરિંગ કરજો અને ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનાર નવીન પ્રોગ્રામના વિડીયો પણ હું આ ચેનલ ઉપર મૂકવાનો છું જે સીધા જ તમને તમારા મોબાઈલની અંદર મળી જાય. તો ચાલો મિત્રો હવે સ્ક્રીન ઉપર જઈએ અને એપ્લિકેશનને કેવી રીતે ડાઉનલોડ કરીશું અને કેવી રીતે તમારું રજિસ્ટ્રેશન થશે તેનો સંપૂર્ણ વિડીયો પ્રેક્ટિકલ સાથે જોઈએ. તો મિત્રો એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરવા માટે સૌથી પહેલાં આપણે ગૂગલ પ્લે સ્ટોર ઉપર આવી જઈશું, કારણ કે એપ્લિકેશન હવે ગૂગલ પ્લે સ્ટોર ઉપર મુકાઈ ગઈ છે મિત્રો. તો ગૂગલ પ્લે સ્ટોરના સર્ચ બારની અંદર અહીં આપણે G-Shala લખીશું. તો મિત્રો G-Shala લખતાની સાથે જ આપ જોઈ શકો છો નીચે એપ્લિકેશનનો લોગો દેખાય છે અને G-Shala ટાઇટલ દેખાય છે. સમગ્ર શિક્ષા અભિયાનની આ એપ્લિકેશન છે, તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. જ્યારે આપણે ક્લિક કરીએ છીએ મિત્રો ત્યારે આપ જોઈ શકો છો ઇન્સ્ટોલ માટેનું બટન ઓપન થાય છે અને ત્યાં ક્લિક એપ્લિકેશનને આપણે ઇન્સ્ટોલ કરીશું. તો મિત્રો આપ જોઈ શકો છો અહીંયા એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ ગઈ છે અને અહીંયા હવે ઓપનનું બટન આવી ગયું છે. તો મિત્રો અહીંયા ઓપન કરીશું એપ્લિકેશનને. હવે મિત્રો એપ્લિકેશન ઓપન થવા માટે થોડાક આપણને પરમિશન માગશે, તો આ દરેક પરમિશનને આપણે અલાઉ કરી દેવાની રહેશે. તો મિત્રો આપ જોઈ શકો છો એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ ગઈ છે, ઓપન પણ થઈ ગઈ છે અને ફર્સ્ટ જે એપ્લિકેશનનું પેજ છે આ પ્રકારનું તમને જોવા મળશે. અહીંયા ઉપર G-Shalaનો લોગો જોવા મળશે. અહીંયા બે લેંગ્વેજ આપી છે મિત્રો. તમે એપ્લિકેશનને ઇંગ્લિશ અને ગુજરાતી બંને ભાષાની અંદર યુઝ કરી શકો છો. જ્યારે આપણે ઇંગ્લિશ ઉપર ક્લિક કરીશું તો આપ જોઈ શકો છો તમામ ફોર્મેટ ઇંગ્લિશમાં આવી જાય છે અને ગુજરાતી પર ક્લિક કરીશું તો દરેક વસ્તુ વિગત ગુજરાતીમાં લખેલી આવશે. હવે મિત્રો એપ્લિકેશનની અંદર સૌપ્રથમ આપણને લોગિન પેજ જોવા મળે છે, પરંતુ હાલ આપણે એપ્લિકેશનની અંદર રજિસ્ટ્રેશન કરેલું નથી એટલે લોગિન પેજ ઉપરથી આપણે લોગિન થઈ શકશું નહીં. લોગિન થવા માટે સૌથી પહેલાં એપ્લિકેશનની અંદર રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે મિત્રો. તો રજિસ્ટ્રેશન કરવા માટે નીચે સાઇન અપ કરો એ બટન ઉપર ક્લિક કરી અને આપણે રજિસ્ટ્રેશન ફોર્મ ભરીશું. તો મિત્રો રજિસ્ટ્રેશન ફોર્મ અહીંયા આપ જોઈ શકો છો સાઇન અપ કરોનું સૌથી ઉપરનું જે ઓપ્શન છે હું એક વિદ્યાર્થી છું. અહીંયા મિત્રો બે ઓપ્શન બતાવે છે, હું શિક્ષક છું અને હું વિદ્યાર્થી છું. તો મિત્રો જ્યારે વિદ્યાર્થી તરીકે આપ લોગિન કરી રહ્યા છો ત્યારે આ ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે અને જ્યારે શિક્ષક તરીકે આપ લોગિન કરી રહ્યા છો ત્યારે હું શિક્ષક છું એ ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે. હાલ આપણે વિદ્યાર્થીની વાત કરીએ છીએ એટલે વિદ્યાર્થી ઉપર ક્લિક કરીશું. ત્યાર પછી નીચે આપ જોઈ શકો છો એન્ટર સ્ટુડન્ટ આઈડી. અહીંયા આપણે એન્ટર સ્ટુડન્ટ આઈડી લખવાનો રહેશે. જ્યારે આપણે શિક્ષક તરીકે સિલેક્ટ કરીશું ત્યારે અહીંયા શિક્ષકનો જે ટીચર કોડ આવે છે એન્ટર ટીચર આઈડી, તો શિક્ષકનો જે ટીચર કોડ આવે છે તે એડ કરવાનો રહેશે. બંનેની પ્રોસેસ સેમ છે મિત્રો રજિસ્ટ્રેશનની, પરંતુ અહીંયા ફક્ત કોડ બંનેના બદલાય છે. હવે મિત્રો વિદ્યાર્થીનું જ કરીએ આપણે. તો મિત્રો અહીં આપણે એક વિદ્યાર્થીનો યુનિક આઈડી નંબર એડ કરી દીધો છે અને હવે અહીંયા આપણે કોઈ પણ વસ્તુ ફિલઅપ કરવાની થતી નથી. આપ જોઈ શકો છો વિગતો મેળવો ઉપર ક્લિક કરીશું એટલે વિદ્યાર્થીના નામ દરેક ડિટેલ્સ ઓટોમેટિક જ આવી જશે. તો મિત્રો આપ જોઈ શકો છો હવે વિદ્યાર્થીની ડિટેલ્સ ભરાઈ ગઈ છે અને હવે આપણે મોબાઈલ નંબર નાખીશું અને એન્ટર પાસવર્ડ કન્ફર્મ પાસવર્ડ કરીશું. એટલે કોઈ પણ એક આપણે પાસવર્ડ બનાવીશું અને ત્યાર પછી એનો એ જ પાસવર્ડ કન્ફર્મ કરીશું. હવે મિત્રો આપણે સંપૂર્ણ ડિટેલ્સ અહીંયા ભરી લીધી છે. આપ જોઈ શકો છો મોબાઈલ નંબર, પાસવર્ડ પણ આપણે બનાવી દીધા છે, કન્ફર્મ પણ કરી દીધો છે અને કેપ્ચર કોડ પણ એડ કરી દીધો છે. પાસવર્ડ બનાવવા મિત્રો ખાસ ધ્યાનમાં રાખવાની બાબતો એ છે કે કોઈ પણ એક અક્ષર પ્રથમ ABCDનો કેપિટલ હોવું જોઈએ, ત્યાર પછી 2-3 અક્ષર બીજી ABCDના હોવા જોઈએ, ત્યાર પછી કોઈ પણ સ્પેશિયલ ચાર્ટર એટલે કે @
અલ્પવિરામ એવું કોઈપણ પ્રકારનું એક ચિહ્ન હોવું જોઈએ અને ત્યાર પછી કોઈપણ ગણિતના 3 અંકો 1 2 3 4 5 કોઈપણ અંક તમારી બર્થ ડેટનો કોઈપણ અંક હોય તો તે અમે એડ કરી શકો છો. અહીંયા સેમ્પલ રૂપ તમને એક પાસવર્ડ જોઈ શકાતો હશે, એ પ્રમાણે તમે પાસવર્ડ ક્રિએટ કરી શકો છો અને ત્યાર પછી છેલ્લે મિત્રો સાઇન અપ કરો ઉપર ક્લિક કરવાનું રહેશે. સાઇન અપ ઉપર ક્લિક કરશો મિત્રો એટલે એક ઓટીપી આપણા મોબાઈલ ઉપર આવશે. જે નંબર આપણે નાખ્યું છે એ જ નંબર ઉપર ઓટીપી આવશે. તે ઓટીપી અહીંયા એડ કરવાનો થશે અને વેરીફાઈ કરવાનો થશે. હવે મિત્રો આપ જોઈ શકો છો આપણે ઓટીપી પણ એડ કરી દીધો છે અને હવે વેરીફાઈ કરીશું. તો ઓટીપીનું વેરિફિકેશન થઈ ગયું છે મિત્રો અને આપ જોઈ શકો છો અભિનંદન, રજિસ્ટ્રેશન સક્સેસફુલ, લોગિન. હવે લોગિન કરવા માટે તમારે અહીંયા ક્લિક કરવાનું છે. આપણું રજિસ્ટ્રેશન થઈ ગયું છે. પાસવર્ડ મિત્રો તમારે જે તમે બનાવ્યો છે તે યાદ રાખવાનું રહેશે, કારણ કે હવે જ્યારે પણ આપણે લોગિન કરવું હશે ત્યારે મોબાઈલ નંબર અને પાસવર્ડ બંનેની જરૂરિયાત રહેશે. તો મિત્રો લોગિન ઉપર ક્લિક કરતાની સાથે જ આપણે લોગિન પેજ ઉપર આવી ગયા છે ને હવે મિત્રો અહીંયા આપણે મોબાઈલ નંબર એડ કરીશું, પાસવર્ડ એડ કરીશું અને કેપ્ચર કોડ એડ કરીશું. તો મિત્રો આપ જોઈ શકો છો પ્રમાણે અહીંયા આપણે મોબાઈલ નંબર એડ કરી દીધો છે, નીચે આપણે જે પાસવર્ડ બનાવ્યો હતો એ એડ કરી દીધો છે, કેપ્ચર કોડ અહીંયા એડ કરી દીધો છે. હવે આપણી જે ભૂમિકા છે અહીંયા સિલેક્ટ કરીશું એટલે આપણી ભૂમિકા બતાવશે વિદ્યાર્થી કે શિક્ષક. તો અહીંયા આપણે વિદ્યાર્થી સિલેક્ટ કરીશું અને ત્યાર પછી નીચે લોગ ઇન ઉપર ક્લિક કરીશું. તો મિત્રો જેવું આપણે ક્લિક કર્યું કે તરત જ એપ્લિકેશન ઓપન થઈ ગઈ છે. હવે તમને અહીંયા જોઈ શકાતા હશે ગુજરાતી, હિન્દી, ગણિત, સંસ્કૃત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન જેવા સબ્જેક્ટ. તો મિત્રો આ ધોરણ 8ના બાળકની ડિટેલ્સ આપણે અહીંયા ભરી છે એટલા માટે અહીંયા ઘણા બધા સબ્જેક્ટ બતાવી રહ્યું છે. જો આપ જે પણ ધોરણના બાળકની ડિટેલ્સ ભરશો તો અહીંયા જે સબ્જેક્ટ છે જે તે ધોરણના જ બતાવશે. ફોર એક્ઝામ્પલ ત્રીજા ધોરણનું બાળકને એડ કરશો તો ત્રીજા ધોરણના બાળકના જ અહીંયા સબ્જેક્ટ બતાવશે. મિત્રો અહીંયા આપણે ધોરણ 8નું સેમ્પલ લીધું છે એટલે અહીંયા ધોરણ 8ના બાળકોના જે સબ્જેક્ટ છે એ બતાવે છે. હવે કોઈ પણ એક સબ્જેક્ટ ઉપર સિલેક્ટ કરી આપણે જોઈ લઈએ કે કેવી રીતે આ એપ્લિકેશનની અંદર અભ્યાસક્રમ અથવા તો ડિટેલ્સ આપેલી છે બાળકોને ઓનલાઈન શિક્ષણ મેળવવા માટે. તો સેમ્પલ રૂપ આપણે ગુજરાતી વિષય ઉપર સિલેક્ટ કરીએ. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા તમામ ધોરણ 8ના ગુજરાતી વિષયના એકમ આપેલા છે. તમામ એકમ અહીંયા આપી દીધા છે અને દરેકે દરેક એકમ વાઇઝ તમારે કયો એકમ ભણવો છે તેના ઉપર સિલેક્ટ કરવાનું રહેશે. સૌપ્રથમ આપણે પ્રથમ જ એકમ છે પસંદ કરો ક્લિક કરીએ. તો મિત્રો અહીંયા જોઈ શકો છો વિડીયો આપેલો છે, ઈ રિસોર્સી આપેલા છે અને શબ્દ સંગ્રહ આપેલો છે. તો સૌથી પહેલાં આપણે એનિમેટેડ વિડીયો જોઈ લઈએ. પ્રકરણ 1 બજારમાં. શુભ સવાર બાળ મિત્રો, કેમ છો? હા ટીચર, મજામાં છીએ. બાળ મિત્રો, તમે બજાર જોયું છે? હા ટીચર, મેં બજાર જોયું છે. હું મારા દાદા સાથે બજારમાં. તો મિત્રો તમે જોઈ શકો છો એક બજારમાં અને એનો વિડીયો જે એનિમેટેડ બનાવ્યો છે તે અહીંયા મૂકવામાં આવ્યો છે એટલે બાળકોને કાર્ટૂન જોવાની જેમ રસ પડે તેમ આ અભ્યાસક્રમ પણ જોવામાં રસ પડશે. બધી વસ્તુઓ મળી રહે છે. હવે નીચે મિત્રો આપ જોઈ શકો છો આ એકમનો અભ્યાસ કર્યા પછી બાળકો પોતાનું મૂલ્યાંકન જાતે જ કરી શકશે. અહીંયા મૂલ્યાંકન ઉપર ક્લિક કરશો તો મૂલ્યાંકન ઓપન થશે. તો અહીંયા સંપૂર્ણ ડિટેલ આપી છે. 30 મિનિટનું આ મૂલ્યાંકન રહેશે. કુલ ગુણ 10 છે અને ક્યાં સુધીમાં મૂલ્યાંકન પૂર્ણ કરવાનું છે તેની પણ ડિટેલ્સ અહીંયા આપેલી છે. મિત્રો સ્ટાર્ટ કરીએ. તો સ્ટાર્ટ કરતાની સાથે જ મિત્રો સ્ક્રીન ઉપર આ રીતના ક્વેશ્ચન આવી જાય છે. આપ જોઈ શકો છો તાત્કાલિક સારવાર માટે 108 નંબરની વાન બોલાવવા 108 નંબર પર ફોન કરવો પડે છે. સાચું કે ખોટું? તો મિત્રો અહીંયા આપણે ખરું લખીશું અને પછી નેક્સ્ટ કરીશું. તો નેક્સ્ટ બીજો ક્વેશ્ચન અહીંયા આવી જશે. તો મિત્રો અહીંયા પરીક્ષાનું પરિણામ પણ બતાવી રહ્યું છે. આપ જોઈ શકો છો ક્યારે તમે એક્ઝામ આપી છે અને કેટલા ગુણ મેળવ્યા છે. અહીંયા આપણે એક જ પ્રશ્ન સિલેક્ટ કર્યો હતો અને એક જ પ્રશ્નનો જવાબ આપ્યો હતો. 10% આપણું રિઝલ્ટ છે. બીજા બધા જ પ્રશ્નો આપણે સ્કીપ કરેલા હતા સેમ્પલ રૂપ જોવા માટે. હવે મિત્રો આ પરિણામને ક્લોઝ કરી દઈએ એટલે તમને સમજાઈ ગયું હશે કે દરેકે દરેક સબ્જેક્ટની અંદર આ જ પ્રમાણે કામ થશે. હવે મિત્રો અહીંથી આપણે બહાર નીકળવું હોય તો અહીંયા 3 ડોટ લાઈન આપેલી છે ત્યાં ક્લિક કરવાનું રહેશે અને પછી વિષય સંસાધનો ઉપર ક્લિક કરવાનું રહેશે. જો આપ શબ્દ સંગ્રહ પર જવા માંગતા હોય તો ત્યાં પણ જઈ શકો છો. સાથે જ બધા જ મૂલ્યાંકન ઉપર જવા માંગતા હોય ત્યાં પણ જઈ શકો છો. હાલ આપણે બધા જ મૂલ્યાંકનના પેજ ઉપર છીએ
તો અહીંયાથી આપણે વિષય સંસાધનો ઉપર જવાના છીએ. સૌથી પહેલાં આ મેનુને સમજી લઈએ. તો રેમેડિયલ લર્નિંગ પણ અહીંયાથી કરી શકો છો, બધા જ હોમવર્ક અહીંયાથી કરી શકો છો, સાથે ક્વિઝ સર્ચ કરી શકો છો. કોઈ બાળકો સાથે, તમારા શાળાના બાળકો સાથે ગ્રુપ બની જશે, તેમાં તમે વાતચીત કરી શકો છો. અને બુકમાર્ક્સ પણ અહીંયા આપેલા છે. અહીંયા તમે બુક સર્ચ કરવાની થશે તો એ પણ કરી શકશો. હવે મિત્રો વિષય સંસાધનો ઉપર ફરીથી જતા રહીએ. તો આપ જોઈ શકો છો, આપ મેન પેજ ઉપર ફરી આવી ગયા છો. નીચે ડેશબોર્ડ ઉપર જશો મિત્રો તો આપે જેટલું પણ કામ અહીંયા કરેલું છે, જેટલો પણ અભ્યાસ અહીંયા કરેલો છે, તે તમામે તમામ ડેશબોર્ડ અહીંયા બતાવશે. આપ જોઈ શકો છો, અહીંયા મૂલ્યાંકન પ્રગતિ જોઈ શકો છો. અંગ્રેજીની અંદર 9 પાઠમાંથી તમે એક પણ પાઠ પૂર્ણ કરેલો નથી. ગુજરાતીની અંદર હમણાં જ આપણે 22 પાઠ આપેલા છે, એમાંથી એક પાઠનો અભ્યાસ કર્યો છે. અહીંયા આપ જોઈ શકો છો, સંપૂર્ણ ડિટેલ ડેશબોર્ડ ઉપર જોવા મળે છે. અને તાજેતરની પ્રવૃત્તિઓની વાત કરીએ મિત્રો તો હમણાં જ આપણે જે લેસન જોયો હતો તેની વિગત આવી ગઈ છે કે તમે ક્યારે કયો લેસન જોયો હતો. અહીંયા 14 જૂન 2021ના રોજ આપણે જે વિષય જોયો છે તેની વિગત અહીંયા આપેલી છે. હવે મિત્રો જે પણ વિદ્યાર્થીની આ એપ્લિકેશન છે એ પોતાની પ્રોફાઇલ અહીંયા જઈ અને સેટ કરી શકશે. આપ જોઈ શકો છો, મારી પ્રોફાઇલ ઉપર સિલેક્ટ કરશો એટલે તમારી પ્રોફાઇલ ખુલી જશે અને તમારી ડિટેલ્સ અહીંયાથી તમે ભરી શકશો. અહીંયા તમારું યુઝરનેમ એટલે કે યુનિક આઈડી નંબર આપેલો છે, નામ આપેલું છે. અહીંયાથી તમે પાસવર્ડ બદલવું હોય તો પાસવર્ડ પણ બદલી શકો છો. સાથે જ અહીંયા તમારો ફોટો એડ કરવો હોય તો આપ ફોટો પણ એડ કરી શકો છો. હવે બેક જવા માટે ફરી આપણે અહીં મેનુ પર ક્લિક કરીશું અને વિષય સંસાધનો ઉપર ક્લિક કરીશું. તો ફરી આપણે મેન પેજ ઉપર આવી ગયા છીએ. હવે મિત્રો 1 by 1 મેનુ જોઈ લઈએ. શબ્દ સંગ્રહ ઉપર ક્લિક કરતાની સાથે શું જોવા મળે છે તો આ રીતનું એક લોગો જોવા મળશે. વિષય સિલેક્ટ કરવાનું રહેશે અને અહીંયાથી આપણે ફોર એક્ઝામ્પલ ગુજરાતી સબ્જેક્ટ સિલેક્ટ કરીશું અને ત્યાર પછી ચેપ્ટર ઉપર ક્લિક કરીશું. બજારમાં પ્રથમ ચેપ્ટર ઉપર ક્લિક કરીશું તો જે પણ શબ્દ સંગ્રહ હશે તે અહીંયાથી લોડ થઈ, ડાઉનલોડ થઈ અને આવી જશે. હવે મિત્રો નેક્સ્ટ મેનુની વાત કરીએ તો બધા જ મૂલ્યાંકન ઉપર ક્લિક કરીશું. તો તમે જોઈ શકો છો, અહીંયા પણ આપણે વિષય પસંદ કરવાનું રહેશે. અહીંયા બધા જ વિષય આપેલા છે. અહીંયાથી આપણે જે પણ વિષય પસંદ કરીશું એ પણ આપણને જોવા મળશે. ગુજરાતી પસંદ કરીશું તો ગુજરાતીના તમામે તમામ ચેપ્ટર આવી જશે અને જે પણ ક્વિઝ આપણે કરવી હશે તેના પર ક્લિક કરીને એ ક્વિઝ આપણે પૂર્ણ કરી શકીશું. હવે રેમેડિયલ લર્નિંગની વાત કરીએ મિત્રો. તો રેમેડિયલ લર્નિંગમાં આપ જોઈ શકો છો પ્રમાણે સૌથી પ્રથમ પાઠ બજારમાંનું અહીંયા વિડીયો આવી ગયો છે. નીચે જે પણ આપ પાઠ પસંદ કરશો તેની વિગતો અહીંયા આવી જશે મિત્રો. હવે મિત્રો બધા જ હોમવર્ક ઉપર ક્લિક કરીએ તો મિત્રો ગૃહ કાર્યનું પેજ ખુલી જશે ને આપ જોઈ શકો છો બાકી છે અને પૂર્ણ કરો. જે પણ ગૃહ કાર્ય અહીંયા વિષય વાઇઝ તમે કોઈ પણ ગુજરાતી પસંદ કર્યો તો જેટલા પણ ગૃહ કાર્ય તમે કરેલા હશે જેમાં બાકી હશે એ પણ અહીંયા બતાવશે અને પૂર્ણ કરેલા હશે એ પણ અહીંયા સંખ્યા બતાવશે. અને છેલ્લે મિત્રો ફરી આપણે વિષય સંસાધનો ઉપર આવી જઈએ. તો મિત્રો આ રીતે આ એપ્લિકેશનનો ઉપયોગ તમે કરી શકો છો. તમામે તમામ સબ્જેક્ટ અહીંયા આપેલા છે. જે સબ્જેક્ટ આપણે અભ્યાસ કરવા માંગતા હોઈએ તે ઘરે બેઠા જ ઓનલાઈન અભ્યાસ કરી શકીએ છીએ. હવે મિત્રો જ્યારે પણ આપ એપ્લિકેશનની અંદરથી બહાર જવા માંગો છો ત્યારે અહીંયા બેક બટન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા આર યુ શ્યોર યુ વોન્ટ ટુ એક્ઝિટ અને અહીંયા આપણે યસ ક્લિક કરીશું એટલે એપ્લિકેશન બંધ થઈ જશે. તો મિત્રો આ હતી G-Shala એપ્લિકેશનની સંપૂર્ણ વિગત. મારા ખ્યાલથી તમને સંપૂર્ણ વિગત સમજાઈ ગઈ હશે. તેમ છતાં પણ જો આપને કોઈ પણ પ્રશ્ન હોય તો ચોક્કસથી તમે કમેન્ટ કરી શકો છો. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે જ આપના મિત્રો સાથે શેરિંગ કરજો મિત્રો. હવે મિત્રો આપને જો યુનિક આઈડી નંબર શોધવો હોય ઓનલાઈન તો ચોક્કસથી નેક્સ્ટ વિડીયો એનો આપણે મૂકવાના છીએ ચેનલ ઉપર. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો જેથી કરીને તમે ઓનલાઈન જ પોતાનો યુનિક આઈડી નંબર કેવી રીતે શોધી શકાય તે શીખી શકો. ચાલો મિત્રો ફરી મળીશું. આભાર. થેન્ક યુ વેરી મચ. તો મિત્રો આજનો વિડીયો આપને ગમ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો અને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર પણ ફોલો કરશો. આભાર. થેન્ક યુ વેરી મચ.